આજે તો નાળિયેરી પૂનમનો દિવસ એટલે કે રક્ષાબંધન. બધી બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે, પણ મારો ભાઈ ખમડિયો જોશે લાકડા કાપવા. આજ એ પણ ભૂલી ગયો છે કે આજે રક્ષાબંધન છે, માટે આજે એની સાથે બોલવું નથી અને રિસાઈને બેસી જાઓ. નાનપણથી માતા પિતા ગુજરી ગયા. મારી બેન ચંપાને મેં પાળી પોષીને મોટી કરી છે, માટે મારી બેન ચંપા ક્યારની મારી રાહ જોતી હશે. મારે ચાલ હાર બેસવા ઘરે આવું તો તું મારી સામે આવ, અને આજે તું ઉદાસ શા માટે છે? તારાથી રિહાણી છે એટલા જ માટે કે તું ભૂલી ગયો છો ભાઈ. કારણ કે આજે તું ઉદાસ શા માટે છે મને કહે. એટલા જ માટે કે આજે તું ભૂલી ગયો છું કે રક્ષાબંધન છે. બધી બહેનોએ પોતાના ભાઈને રાખડી બાંધી, મારે તને રાખડી નહીં બાંધી હોય ભાઈ. હજાર વાર તને ધન્યવાદ છે. એટલા માટે રિસાણે બાંધ મારી બેન તારા ભાઈ ખમડિયાને હરખ્યાથી રક્ષાબંધન બોલે ભાઈ. એટલે હરખીથી રાખડી બાંધો, કારણ કે બેનની વેદના શું કે છે કે ખમા મારા વીરને ભાઈ મારો વીર મારો હેજથી અહીં ઉભરાય છે. પિયરિયામાં હાચો વિહામો ગણે ને તો એક બહેન કેરો ભાઈ છે. માટે આજે રક્ષાબંધન તને હરખીથી રાખડી બાંધો. કેવી રીતે રક્ષાબંધન બાંધો? અરે હો બાંધો બાંધો રે વીરાને મરદાખડી. અરે હો બાંધો બાંધો રે વીરાને મરદાખડી. રક્ષાબંધન કર્યું. માય તમારી બેન તું છે માય એ તારા ભાઈ ખમડિયા દેવા માટે કેવી વાત કરીશ ભાઈ. કારણ કે તને તો ખબર છે નાનપણમાં આપણા માવતર મરી ગયા, પાડોશીના રોટલા ખાઈને આપણે મોટા થયા ભાઈ. તો એક જ મારું ભાઈ છે એટલે મારે બધું આવી ગયું.
આજે મારે કઈ જોતું નથી ભાઈ. બેન ખીમડિયા ગરીબ છે પણ ખીમડિયાને વિંદા કોઈ ગરીબ નથી. આજે રિક્ષા બંધનો તહેવાર પોતપોતાની બેન પોતપોતાના ભાઈને રિક્ષા બંધન કરે એટલે ભાઈને કાંઈક દેવું જોઈએ. બોલ બેન તારે શું જોઈશે? જી ભાઈ આટલી બધી હટ ઘરમાં માગી લે એમ ભલે ભાઈ એટલો બધો ભાવ છે અને માંગવાનું કહેતો હોય તો વિના મારી આ ચુંદડી ફાટી ગઈ છે, ચુંદડી લઈ આવી દે. બજારમાં જાય તારે માટે હું ચુંદડી લઈ આવું પણ એ ચુંદડી હું કેવી લઈ આવું? કેવી? બજારમાં જાઉં છું તારી માટે હમણાં હું ચુંદડી લઈને આવું છું. ભલે ભાઈ પણ બેન મારા માટે રસોઈની તૈયારી કરી. રસોઈ બનાવી તને ભાવથી લાપસી બનાવી બસ. અને આજે ઘરે રખડવાનું ન જાવ તારું પછી નક્કી નથી. મારી નાની નાની બેનપણી સાથે રમવા નહીં જાવ. તું પછી આ ઢીંગી પંત્યા રમવા આવી જા. નહીં જાવ હવે ન જાવ. આવજે બેન આવજે ભાઈ આવજે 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 ભાઈ.